હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે મયુરી જામવેચા અને મારી રેસિપીનું નામ છે દૂધી અને કોબીજનું પંજાબી શાક. હું ગૃહિણી શેફ ચેલેન્જ 2માં પાર્ટિસિપેટ કરી રહી છું. હળદર, ધાણા જીરું, મરચું, આ તજનો પાવડર છે અને એક સૂકું લાલ મરચું લીધું છે, એક નાનો પીસ દૂધી છે, એક કટકો કેબીજનો છે, ગાર્નિશિંગ માટે કોથમીર લીધી છે, એક ઝીણું સમારેલું મરચું છે, 3 થી 4 નંગ ડુંગળી છે અને 3 થી 4 ટમેટા છે. તો ચાલો હવે આપણે શીખીએ પંજાબી દૂધી અને કેબીજની. આ દૂધી છે તેને છીણી લેવાની છે. આ કોબીજને પણ છીણી લેશું. એક કઢાઈ લેશું. કઢાઈ ગરમ થાય એટલે તેમાં 1-2 ટેબલ સ્પૂન તેલ રેડી દેવાનું છે. તેલ તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે નાખી શકો છો. આ સામગ્રીમાં 2 થી 3 જણાને શાક થઈ જશે. અને થોડી વાર સોતળવા દેવાનું છે અને એની અંદર પહેલા મીઠું એડ કરી દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને ધીમા ગેસે એને સોતળવા દેવાનું છે. કેબીજ અને દૂધી બંનેને. ત્યાં સુધી આપણે આ ડુંગળીને છીણી લઈશું. મિનિટ પછી તમે જોશો તો આમાંથી પાણી છૂટું પડે છે. એ પાણી બધું બળવા દેવાનું છે અને આ જે આપણે ડુંગળી છીણેલી છે તેને આની અંદર મરચું સમારેલું છે ઝીણું, તેને પણ તેની અંદર એડ કરી દેવાનું છે. બધું બરાબર મિક્સ કરી અને પાછું 5 થી 10 મિનિટ સાતળવા દેવાનું છે. તેને ઢાંકી અને સાતળવા દેશું. તેટલી વાર ટમેટાને છીણી લેશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે તો આપણે આ થાળીને હટાવી અને જોઈ લેશું કે આ બધું ચડી ગયું છે. થોડી હળદર, આ તજનો પાવડર છે ચપટી, એ તજનો પાવડર, કાશ્મીરી મરચું છે એ નાખશું અને બહુ તીખું કરવું હોય તો ઝીણી મરચી સુધારીને પણ નાખી શકાય છે. અને આ છે ધાણા જીરાનો પાવડર. હવે તમે જોઈ શકો છો કે આમાંનું બધું પાણી વળી ગયું છે. દૂધી અને કેબીજ એકદમ ચડી ગયા છે. આ ટમેટાનું છીણ છે તે એડ કરીશું અને 5 મિનિટ સુધી સાતળવા દઈશું. હવે આને 5 મિનિટ થઈ ચૂકી છે. હવે આપણે આ દૂધ છે તેની અંદર એડ કરીશું થોડું. અને આ સુધી તેને સાતળવા દેશું. હવે તમે જોઈ શકો છો કે આમાં
બધું જ પાણી બળી ગયું છે અને શાક એકદમ સરસ થઈ ગયું છે. હવે તેને આ એક બાઉલમાં કાઢી લેવાનું છે. તેનો વઘાર કરવાનો છે. તેના માટે 1 ટેબલસ્પૂન અંદર તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે ચપટી કસૂરી મેથી લેવાની છે અને કસૂરી મેથીને હાથેથી જ મસરી અને તેની અંદર નાખવાની છે. અને આ મરચાંનો પાવડર છે 1 ટેબલસ્પૂન એ નાખવાનો છે. હવે એને જરાક સાતળવાનો છે અને પછી આ સબ્જી એમાં એડ કરી દેવાની છે. હવે તમે જોઈ શકો છો કે આમાં ખબર નથી પડતી કે દૂધી અને કેબીજ છે. આનો ટેસ્ટ પંજાબી સબ્જી જેવો જ આવે છે. બાઉલમાં લઈ આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. દૂધી અને કેબીજની પંજાબી સબ્જી જેને તમે પરોઠા જોડે સર્વ કરી શકો છો. અને જે બાળકો દૂધી ના ખાતા હોય તે પણ આ સબ્જી ખાય છે. આનો ટેસ્ટ વેજ જયપુરી આવે છે તેના જેવો જ લાગે છે, એટલે બાળકો હોશે હોશે ખાશે. થેન્ક યુ.